દર્શક મિત્રો, હું ભગવતી વિશાવડિયા અબ તક ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિસ્તૃત સમાચારો જોતા પહેલા જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. મોરબી ઝુલતો પુલ દુર્ઘટનામાં એસઆઈટીનો ફાઇનલ રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ. 23 પેઢીઓ પર એસટીએસટીના દરોડા શરૂ. 8.10 કરોડની કરચોરી ઝડપાઈ. વાયબ્રન્ટ ગુજરાતી ગામડાઓ પણ બન્યા આત્મનિર્ભર. તો સમાચારો જોઈએ વિસ્તૃતમાં. મોરબી કેબલ બ્રિજ દુર્ઘટના અંગે હાઈકોર્ટમાં એસઆઈટીનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં મોરબીની ઓરેવા કંપનીને સંપૂર્ણપણે જવાબદાર ગણવામાં આવી છે. ગયા વર્ષે 30 ઓક્ટોબરે મોરબીની મચ્છુ નદી પરનો ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો, જેમાં 135 લોકોના મોત નિપજ્યા હતા. આ ઘટનાની તપાસ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેણે પોતાનો રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કર્યો છે. આ વિશે આજે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. 5000 પાનાના આ રિપોર્ટ પ્રમાણે ઝૂલતા પુલની મરામત કરનાર ઓરેવા કંપની જ આ દુર્ઘટના માટે સંપૂર્ણપણે જવાબદાર છે. એસઆઈટીના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે આ કોઈ અકસ્માત નહોતો, પરંતુ મર્ડર છે અને આરોપીઓ સામે આઈપીસીના સેક્શન 302 લગાવવામાં આવી જોઈએ. ઓરેવા ગ્રુપના માલિક જયસુખ પટેલના આ કેસમાં મુખ્ય આરોપી છે અને હાલમાં તે જેલમાં છે. એસઆઈટીના રિપોર્ટના કારણે જયસુખ પટેલની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. ગુજરાતમાં સ્ટેટ જીએસટી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યમાં જુદા જુદા સેક્ટરમાં ચાલતી કરચોરીને અટકાવવા માટે મોટા દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે, જેમાં રાજ્યમાં કુલ 23 વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી કુલ 52 સ્થળ પર 8.10 કરોડની વધુ કરચોરી પકડાઈ હતી. સ્ટેટ જીએસટી ડિપાર્ટમેન્ટે સુરત, વડોદરા, ડાંગ, ભાવનગર, ગાંધીનગર, મહેસાણા, રાજકોટમાં આ મોટા કાર્યવાહીની હાથ ધરી હતી. કરચોરી અટકાવવા જીએસટી વિભાગે રાજ્યમાં 23 વેપારીઓને ત્યાં 52 સ્થળો પર દરોડા પાડ્યા હતા. ગઈકાલે સાંજથી જ રાજ્યમાં મોટા શહેરમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સુરત, વડોદરા, ભાવનગર, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, નવસારી અને ડાંગમાં 52 સ્થળો પર જીએસટી વિભાગે દરોડા પાડ્યા હતા અને 8.10 કરોડની કરચોરી પકડી પાડી હતી. 20 વર્ષ પહેલા વર્ષ 2003માં શરૂ થયેલી વાયબ્રન્ટ ગુજરાત સમિટના સફળ આયોજનના પરિણામે ગુજરાત આજે એક ઔદ્યોગિક હબ બનીને ઊભું છે. આજે ગામડાઓ સુધી આર્થિક સુખાકારી પહોંચી છે. સાણંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં વિશ્વની જાણીતી કંપનીઓ એકમો સ્થાપિત કર્યા છે અને તેના પરિણામે આસપાસના ગામડાઓમાં વસતા લોકોના જીવનમાં આર્થિક અને સામાજિક ઉત્થાનોનો નવો અધ્યાય શરૂ થયો છે. સાણંદ 2 ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ દ્વારા આસપાસના 4 ગામોની 2003 હેક્ટર જમીનને સંપાદિત કરવામાં આવી હતી. તેમાં બોડ, હીરાપુર, શિયાવાડ અને ચરલ ગામનો સમાવેશ થાય છે. અહીં કંપનીઓએ એકમો સ્થાપિત કર્યા બાદ ગ્રામ પંચાયતને વ્યવસાય વેરાની આવક શરૂ થાય છે. વર્ષ 2012-13 થી 21-22 સુધીના સમયગાળામાં સૌથી વધુ બોડ ગામને ₹13 કરોડથી વધુ વેરો પ્રાપ્ત થયો છે. આજ રોજ કચ્છના ગાંધીધામ ખાતે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ કચ્છ સમિટનો પ્રારંભ કરાવ્યો હતો. વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ કચ્છ કાર્યક્રમનું આયોજન કચ્છ જિલ્લા વહીવટીતંત્ર અને ધી ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. વાયબ્રન્ટ કચ્છ સમિટમાં કુલ 139 એમએસએમઈ એકમો સાથે ₹3,370 કરોડના એમઓયુ સાઇન થયા હતા. ધી ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેજાભાઈ કાનગડે કાર્યક્રમના અંતે આભાર વિધિ કરી હતી. વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ કચ્છ સમિટમાં વેન્યુ પાર્ટનર તરીકે દીનદયાળ પોર્ટ, પ્રેઝેન્ટિંગ પાર્ટનર તરીકે ડીપી વર્લ્ડ અને નોલેજ પાર્ટનર તરીકે ફોકિયાએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગકારો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે કચ્છ વાયબ્રન્ટનું આયોજન છે, જેનું આયોજન ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન કચ્છ અને ધ ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના સંયુક્તે થયેલ છે. આજે આપણે જે આપણા મિનિસ્ટર સોલ્ટના મિનિસ્ટર શ્રી વિશ્વકર્માજી અને પ્રફુલ્લ પંસીરિયાજી હાજર હતા અને કચ્છ કલેક્ટર હતા. આજે આપણે એક જોયું કે ભાઈ કચ્છ કલેક્ટરે એક બહુ મોટું કામ કરેલું છે કે પહેલી વખત જે 10,000 હેક્ટર જમીનની જે લોકેટ કરેલી છે, જે જમીનના કારણે નવા ઉદ્યોગોને કેટલો ફાયદો થશે કે એનઓસી લેવામાં અને કોઈ ગૌચર કે આ કે કઈ પ્રોબ્લેમ વાળી જમીન ન હોય, અને જે ઉદ્યોગકારને અત્યારે સ્ટોલ રાખેલું છે જેની અંદર ગૂગલ થી બી ખબર પડશે કે કયા ગામની બાજુમાં કયા તાલુકાની અંદર જમીન અવેલેબલ છે, તો જેના લીધે નવા ઉદ્યોગો આવવાનું બહુ જ ઈઝી રહેશે. અને આજે એમએસએમઈના એમઓયુ થયેલા છે, જે કરીબ 130 એમઓયુ થયા છે, જેના લીધે કચ્છમાં બહુ જ વધારે ઉદ્યોગો આવશે. અને હવે અમે માંગણી કરી છે ચેમ્બરે કે કનેક્ટિવિટી માટે એરપોર્ટ અને કોસ્ટલ રોડ માટે
અહીંયાથી માલિયાનો જેના માટે કરે નહીં તો ફ્યુચરની અંદર એ તકલીફ થશે. તો જેની અંદર મંત્રીશ્રીએ અમને આશ્વાસન આપેલું છે કે જે આપણે ટૂંક સમયમાં થશે. ભારતની અંદર આખા વિશ્વમાં ભારત ને એમાંય ગુજરાત 2009 ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ આખા વિશ્વમાં ચોથું સ્ટેટ એવું હતું કે જેણે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ અલાયદો શરૂ કર્યો અને એ હતો ગુજરાત. દેશના એસએસબી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ અલાયદો શરૂ કરવામાં આવ્યો હતો અને દેશના વડાપ્રધાન ખબર હતી માન્ય મુખ્યમંત્રી ત્યારે કે આવનારા દિવસોમાં આ બધા પડકારો આવવાના છે. અને અત્યારે વિશ્વ લેવલે ગ્લોબલ લેવલે જે લેવલે આખા વિશ્વ ક્લાઇમેટ ચેન્જ વિશે ચિંતિત છે ત્યારે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ સાહેબ અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ આ બધા જે લોકો આ એન્વાયરમેન્ટને નુકસાન ન થાય એના 100% પ્રિકોશન લઈ રહ્યા છે. અને જ્યારે જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આખા દેશનું નેતૃત્વ કરી રહ્યા છે ત્યારે આખા વિશ્વને પણ ક્લાઇમેટ ચેન્જ વિશે માર્ગદર્શન આપી રહ્યા છે. ઓબ્વિયસલી ગુજરાત અને ભારતમાં આના 100% પ્રિકોશન લેવાય છે. એમાં એવું છે કે આપણે લેન્ડ પાર્સલ્સ જે મોટા મોટા છે સ્પેશિયલી 100 acres ઉપર એ આપણે આઈડેન્ટિફાય કર્યા છે જેથી કોઈ પણ ઇન્ડસ્ટ્રી અત્યારે કન્સિડર કરતી હોય કે અમારે કચ્છમાં આવવું છે કે નહીં તો એને સુટેબલ લેન્ડ આપણે દેખાઈ શકીએ. એના માટે ટોટલ એક લેન્ડ બેંક જેવું ક્રિએટ કરવામાં આવ્યું છે જેમાં 10,000 hectares જેટલી જમીનો છે અને એમાં ખાસ કરીને એક પ્રાથમિક રીતે ચકાસણી કરવામાં આવી છે કે એમાં ફોરેસ્ટનો કોઈ કે ગૌચરનો કે માઇનિંગનો એ રીતનો કોઈ કદાચ બાદ નડતો નથી કે કેમ. તો ધી આઈડિયા ઇઝ કે પ્રી ક્લિયર્ડ લેન્ડ પાર્સલ્સ અમે એમને દેખાઈ શકીએ, એક આશ્વાસન આપી શકીએ કે જ્યારે ઇન્વેસ્ટ કરવાનું મન બનાવતી હોય ત્યારે એનો ઇન્વેસ્ટમેન્ટ ટૂંક સમયમાં ફલીભૂત થશે, કોઈ વાંધા આવશે નહીં અને એની જે જર્ની છે કચ્છમાં ઇન્વેસ્ટ કરવાની એ ખૂબ જ સ્મૂધ રહેશે. એની સાથે સાથે એ લેન્ડ પાર્સલની બધી ડિટેલ્સ જેમ કે વોટર અવેલેબિલિટી, પાવર અવેલેબિલિટી, પાવર ઇવેક્યુએશન અવેલેબિલિટી, કનેક્ટિવિટી, તાલુકા મથકથી દૂરી એ રીતની બાબતોનું પણ મેપિંગ કરી દીધું છે. તો વધુમાં વધુ MOU સ્ટેટ લેવલના વાઇબ્રન્ટમાં થાય, ઇન્ડસ્ટ્રીઝ પોતાનું પાકું મન બનાવી શકે એના માટે અત્યારથી ડિસ્ટ્રિક્ટ ટીમ્સ કાર્યરત રહેશે અને જે કંઈ ઇન્વેસ્ટમેન્ટ વાંચવો છે એ લોકોને લેન્ડ પાર્સલ્સ દેખાડશે. એમાં અગેન એક બેલેન્સ રાખવું પડે છે કારણ કે ઉદ્યોગો પણ એની ટ્રાન્સપોર્ટ કોસ્ટ, એની લીડ કોસ્ટ, લેબર અવેલેબિલિટી એ બધું જોતા હોય છે. પછી ઘણાને પોર્ટ કનેક્ટિવિટી કે હાઈવે કનેક્ટિવિટી એ રીતની રિક્વાયરમેન્ટ્સ હોય છે. તો અમે જે લેન્ડ બેંક બનાવ્યું છે એમાં બધા વિસ્તારોનો સમાવેશ કર્યું છે. સ્વાભાવિક છે કે અંતરિયાળ હોય તો જમીન સસ્તી પડતી હોય છે. તો જે કંઈ આપણે જમીનનો બેંક બનાવ્યું છે એમાં પ્રીવિયસ વેલ્યુએશન્સ પણ રાખ્યા છે જેથી જે કંઈ ઉદ્યોગો આવવા માંગતા હોય એને એક અંદાજે લેન્ડ કિંમતના પણ આયદા પડે, એક અંદાજ પડે. એટલે જ્યારે અમે ઓપ્શન્સ દેખાડશું તો ઉદ્યોગ પોતાનો ઓપ્શન્સ ઇવેલ્યુએટ કરશે, એ પોતાના કોસ્ટ બેનિફિટ એનાલિસિસ કરશે, એ જે સવલત અમે આપી રહ્યા છે એ કરશે, એના પછી નિર્ણય લેશે. રામાનંદી સાધુ સમાજ દ્વારા 2 દિવસીય રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે મોટી સંખ્યામાં સમાજના ખેલૈયાઓ આયોજનમાં જોડાશે. સતત 10મા વર્ષે ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે જેમાં ભાગ લેવાની અપીલ પ્રતિનિધિ મંડળ દ્વારા અબ તકની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી હતી. જય સિયારામ. મારું નામ કાનાભાઈ કુબાવત. આપણે રામાનંદી યુવા મંડળ રાજકોટ દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન કરેલ છે 2 દિવસ, 10 ઓક્ટોમ્બર અને 11 ઓક્ટોમ્બર, એટલે આજે અને કાલે. તો રામાનંદી સાધુ સમાજ માટે આયોજન છે. તો તમામ વ્યક્તિઓને વિનંતી છે, રામાનંદી સાધુ સમાજના ખેલૈયાઓને, કે આ કાર્યક્રમમાં ભાગ લઈએ. બહેનો તથા ભાઈઓને પણ વિનંતી છે કે આ કાર્યમાં જોડાય. 2 દિનનું આયોજન છે. આપણે સ્થળ છે નાના મવા, 150 ફૂટ રિંગ રોડ, રિયો લાઇસન્સનું જે ગ્રાઉન્ડ છે ત્યાં જ સાંજે 7 વાગ્યાથી ચાલુ થઈ જાય છે. પ્રમુખ શ્રી નિખિલભાઈ નિમાવતના માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવે છે. તમામ પછી આપણા યુવા મંડળ ગ્રુપે પણ એમાં, તમામ વ્યક્તિઓએ પણ એમાં સાથ સરકારને કામગીરી કરેલ છે. આ આયોજનમાં સાધુ સંતો અને આમંત્રિત મહેમાનો અને બધા વડીલો આમાં જોડાશે. તો બસ અમે એ જ વિનંતી કરી છીએ બધાને કે અમારા જે રામાનંદી સાધુ સમાજના વ્યક્તિઓ છે કે આ વધુમાં વધુ આ કાર્યક્રમમાં જોડાય અને સફળ થાય એ આયોજન છે અમારું. અને પ્રિન્સ પ્રિન્સને એને બંને પણ
બધાને ઇનામ ને એ પણ બધું થશે. સુરતમાં 7 વર્ષ પહેલા અનેક લોકોને વિવિધ સ્કીમ આપી રૂપિયા રોકાણ કરાવવાથી મોટા લાભ થશે તેવી લોભામણી સ્કીમો આપી 3.71 કરોડ રૂપિયા લઈ રાતોરાત ફરાર થઈ ગયો હતો, જેને રાંદેર પોલીસે 7 વર્ષ બાદ મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં મોટા ખુલાસા થવાની આશંકા વર્તાઈ રહી છે. મળતી માહિતીની આધારે રાંદેર પોલીસની ટીમ મુંબઈ તેના નિવાસસ્થાન ખાતેથી છાપો મારતા આરોપી અમિત ત્રિવેદીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રાંદેર પોલીસ દ્વારા બસ બજાર સત્તરથી કરોડ રૂપિયાની છેતરપિંડી કેસમાં સંડોવાયેલા આરોપીની ધરપકડ કરાઈ છે. શું હતું સમગ્ર મામલો? આમાં સને 2017માં ધોની ઇન્વેસ્ટમેન્ટના નામે 3.71 કરોડ રૂપિયાનું લોકો પાસેથી ઇન્વેસ્ટમેન્ટ કરાઈ અને આરોપી નાસી ગયેલો હતો, જે તે વખતે રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ ગઈ હતી અને જેના આધારે પોલીસ તપાસ કરતી હતી. તપાસ દરમિયાન આ કામના આરોપી અમિત કુમાર મહેશભાઈ ત્રિવેદી મુંબઈ કાંધીવલી હોવાનું પોલીસને જાણવા મળેલ, જેથી એને ત્યાંથી કોચ ગોઠવી અને પોલીસ પકડી લાવેલ છે અને અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. લોકોને કઈ રીતે સ્કીમો આપવામાં આવી હતી કે મુંબઈ ખાતે પણ તેણે આ પ્રકારની ફાઇનાન્સ કંપની ઊભી કરી હતી, શું ત્યાં પણ આ પ્રકારનું પ્લાનિંગ તેનું હતું? અત્યારે એની પૂછપરછ ચાલુ છે, પોલીસ એની કાર્યવાહી કરશે. જો એને કોઈ ગુનામાં બીજામાં હશે તો એના વિરુદ્ધમાં બી કાર્યવાહી થશે. પાટણ જિલ્લાના સાંતરપુર તાલુકાના વરાહી તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં કારોબારી સમિતિની નિમણૂક કરવામાં આવી હતી. ભાજપ અને કોંગ્રેસના સંયુક્ત સભ્ય મળી કારોબારીની રચના કરવામાં આવી હતી. કોંગ્રેસના 6 અને ભારતીય જનતા પાર્ટીના 3 સદસ્ય મળી 7 સભ્યોની કારોબારી બનાવવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા કારોબારી તરીકે આહિર રૈયાબેનની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના રમેશ ઠક્કર અને ભારતીય જનતા પાર્ટી તાલુકાના મહામંત્રી લક્ષ્મણ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. જામનગર જિલ્લામાં આવેલા જોડિયા તાલુકાના કુનર ગામની હેમાલી નકુમ નામની યુવતીએ ઇન્ડો નેપાળ ચેમ્પિયનશિપમાં જ્વેલિન થ્રીમાં ભારતમાંથી પ્રતિનિધિત્વ કરી પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી ગોલ્ડ મેડલ જીત્યો છે. જોડિયાના કુનર ગામમાં નાનપણથી જ પિતા રામજીની છત્રછાયા ગુમાવનાર 7 બહેનોમાં સૌથી નાની હેમાલી પોતાની માતા કસ્તુરબેન સાથે મામાના ઘરે પોતાના કૌતિક થણી નાનપણથી જ રમતગમત ક્ષેત્રે પોતાની રૂચિ અનુસાર આગળ વધી રહી છે. તાજેતરમાં જ 2023ના 26-28 સપ્ટેમ્બર દરમિયાન ઇન્ડો નેપાળ ખાતે ધ એસોસિએશન ઓફ ટ્રેડિશનલ યુથ ગેમ્સ એન્ડ સ્પોર્ટ્સ દ્વારા આયોજિત શરૂ થયેલી ઇન્ટરનેશનલ કક્ષાની ઇન્ડો નેપાળ ચેમ્પિયનશિપમાં 2023માં હેમાલી નકુમે જ્વેલિન થ્રોમાં ભાગ લઈને અલગ અલગ રમતમાં જ ભારતમાંથી જઈને પોતાનું સારું પ્રદર્શન દેખાડી પ્રથમ કાર્યક્રમ સાથે ગોલ્ડ મેડલ જીત્યો છે. હેમાલી નકુમે અત્યાર સુધીમાં 3 ઇન્ટરનેશનલ અને 8 નેશનલ મેડલ મેળવ્યા છે. આ દીકરીએ સમગ્ર સમાજનું નામ રોશન કર્યું છે. જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના કુનડ ગામની રહેવાસી હેમાલી નકુમ રામજીભાઈ, સૌ પ્રથમ મેં સરકારી શાળામાં અભ્યાસ કર્યો ત્યારે હું ગેમ્સ રમતી, ત્યારે સૌ પ્રથમ હું કબડ્ડી રમતી, ત્યારબાદ હું જોડિયા હુનર શાળામાં હું અભ્યાસ કરવા ગઈ ત્યારે હું પણ કબડ્ડી રમતી, ત્યારબાદ જોડિયા સાઈ સ્કૂલમાં હું અભ્યાસ કરતી, ત્યાં હું વોલીબોલ રમતી અને કોલેજ માટે હું જામનગર ગઈ હતી. કોલેજની મારી કોલેજ છે એસવીટી કોલેજ, ત્યાં હું વોલીબોલ રમતી. ત્યારબાદ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા એટલા માટે મેં ઓપન ગેમ્સ ચોઈસ કરી હતી, એમાં સૌ પ્રથમ મેં લોંગ જમ્પ લીધી હતી. લોંગ જમ્પમાં હું નેપાલ ઇન્ટરનેશનલ ખાતે નેપાલમાં ગઈ હતી. નેપાલના પોખરા ગામે સૌ પ્રથમ મારે લોંગ જમ્પમાં પણ ફર્સ્ટ રેન્ક છે, તેમાં પણ મને ગોલ્ડ મેડલ છે. ત્યારબાદ હું 2023માં પણ હું નેપાલના પોખરા ગામે રમવા માટે ગઈ હતી, ત્યારે હું પણ જેવલિન થ્રોમાં ગઈ હતી, તેમાં પણ મારું ફર્સ્ટ રેન્ક અને ગોલ્ડ મેડલ છે. મારા ફેમિલીમાં અમે 7 બહેનો અને મારા મમ્મી સાથે અમે રહીએ છીએ. પપ્પાની એસ્પાયર થઈ ગયા ત્યારબાદ હું હાલમાં અત્યારે જોડિયા જીઆરડીમાં અભ્યાસ કરું છું અને અને કોન્સ્ટેબલની તૈયારી કરું છું. ભગવાન સંઘ વાવસંઘ પિંગળ કુમનડ ગામના રહેવાસી છે. અમારા ગૌરવ સમાન વાત એ છે કે અમારા ગામની દીકરી અને નકુમ સતવારા સમાજની લાડકી દીકરી નકુમ હેમાલીબેન રામજીભાઈ, તેઓ નેપાળ કક્ષાએ ઇન્ટરનેશનલ કક્ષાએ રમતગમતમાં ભાગ લીધેલો હતો. તેઓ ગોલ્ડ મેડલ જીતીને વિજેતા પામીને આવી છે, એ હર્ષ અને ઉમંગની અમારા માટે લાગણી છે. અને હેમાલીબેન દિવસે ને દિવસે ઉત્તરોત્તર આગળ પ્રગતિ કરે અને સતવારા સમાજ તેમજ પુનર ગામનું નામ રોશન કરે એવી અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ. રાજ્યના આરટીઓમાં વાહનોની નંબર પ્લેટ બનાવવાનું બંધ થયા બાદ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ઘણા વાહનોના ડીલરો નંબર પ્લેટનો વધારે ભાવ વસૂલતા હોવાનો આક્ષેપ પણ કરી રહ્યા છે. ત્યારે સુરતમાં ઓટો કન્સલ્ટન્ટો દ્વારા ડીલરો સાથે જ નંબર પ્લેટના મનફાવે તેમ ભાવ લેવામાં આવે છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે. ડીલરો એક પ્લેટ ન બનાવી આપતા હોવાનો અને વધુ ભાવ લેતા હોવાનો આક્ષેપ ઓટો કન્સલ્ટન્ટ દ્વારા કરવામાં આવ્યો છે. મારું નામ જગદીશભાઈ કાછડિયા છે.
આ જૂની નંબર પ્લેટો માટે રજૂઆત કરવાની છે કે એક સિંગલ નંબર પ્લેટ અત્યારે લખી આપતા નથી હાલમાં, અને ડબલના પૈસા લે છે બંનેના, અને તાત્કાલિક બી બનાવી નથી આપતા શોરૂમવાળા. પ્રાઇવેટ કંપનીએ અત્યારે આરટીઓએ પ્રાઇવેટ કંપનીને આપી દીધેલું છે, અને પ્રાઇવેટવાળા અત્યારે ઉઘાડી લૂંટ કરે છે અને મન ફાવે તેમ ભાવ લે છે. બધા પોતપોતાની રીતે અલગ અલગ ભાવ લે છે, કોઈ શોરૂમનો ફિક્સ ભાવ હોતો નથી. એ અમારી રજૂઆત છે કે કોઈ બી જગ્યાએ ફિક્સ ભાવ થાય અને પ્રજાને લૂંટવાનું બંધ કરે. નંબર પ્લેટનો જે ભાવ વધારો કરવામાં આવેલો છે એના માટેનો છે. નંબર પ્લેટનો ભાવ પહેલાં હતો 350 રૂપિયાનો ભાવ હતો, હવે અત્યારે ભાવ વધારીને 700 રૂપિયા કરી દેવામાં આવ્યો છે, અને અત્યારે એમાં સિંગલ પ્લેટ બનવાની બંધ કરી દીધી છે આ લોકોએ, અને ઘણી કંપની એવી છે કે લોકો નંબર પ્લેટ નથી બનાવી આપતા. એના માટે લગભગ એપ્રોસ ગણો તો તમારે 100% એવો ભાવ વધારો થયો, ડબલ ભાવ થઈ ગયો છે. હવે એમાં એવું હતું શરૂઆતમાં કે તમે પેલા એક નંબર પ્લેટ બનાવવા આપતા તો બની જતી હતી, હવે એ સિંગલ નંબર પ્લેટ નથી બનતી, બરાબર છે. હવે અત્યારે શોરૂમની ઓથોરિટી આપવામાં આવી છે તો શોરૂમવાળા ના પાડે છે, અમે નંબર પ્લેટ નહીં બનાવી આપી. એના માટે પહેલાં નંબર પ્લેટ 350 રૂપિયામાં બનતી હતી, હવે અત્યારે 700 રૂપિયામાં બને છે. રજૂઆત એવી છે કે ભલે તમે બે નંબર પ્લેટ બનાવડાવો, પણ એક નંબર પ્લેટ તૂટેલી હોય તો એક નંબર પ્લેટ માટે પેલું આપો કે ભાઈ એક નંબર પ્લેટ બનશે એના માટે. અને ઘણા શોરૂમવાળા એવા છે કે લોકો નંબર પ્લેટની ના પાડે છે કે અમે નંબર પ્લેટ નથી બનાવી આપતા એટલા માટે. સુરતમાં કોસાળ ખાતે આવેલી વેદાંત ઇન્ડસ્ટ્રીયલમાં અવારનવાર પાવર કાપની સમસ્યાને લઈને ધંધાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. અગાઉ પણ પાવર કાપની સમસ્યાને લઈ વેદાંત ઇન્ડસ્ટ્રીયલના કારખાનેદારો દ્વારા દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીના અધિકારીઓને સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પરંતુ આ સમસ્યાનું કોઈ નિરાકરણ આપવામાં આવ્યું નથી. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં 24 કલાક વીજળી આપવાની માંગણી ધંધાર્થીઓ દ્વારા કરવામાં આવી છે. અમારે અત્યારે આપણે નવો રિંગ રોડ જ્યાં ડેવલપ થયો છે ત્યાં વેદાંત ઇન્ડસ્ટ્રી કરીને આખી બહુ મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે, બરાબર. તો ઇન્ડસ્ટ્રીમાં કેવું હોય કે 24 કલાક પાવર આપવો જોઈએ, એની બદલે જેઈબીવાળા છેલ્લા 3-4 મહિનાથી 24 કલાક અવિરત પાવર આપતા નથી, એને લીધે અમારી ઇન્ડસ્ટ્રીને બહુ મોટું નુકસાન થાય છે, બરાબર. આ લોકોને વારંવાર રજૂઆત કરીએ છીએ તો કોઈ કાને ધરતું નહોતું, બરાબર. 3 વાર તો અહીંયા ડીજીવેસીએલ આપણે કાપોતરા આવી ગયા છીએ, અને અઠવાડિયામાં મિનિમમ 2 વાર કે 3 વાર જ્યાં કોસાડ અમારું સબસ્ટેશન છે ત્યાં એક ઓફિસ આ લોકોને આવેલી છે, ત્યાં અમે ફરિયાદ કરીએ છીએ પણ કોઈ સાંભળતું નહોતું, બરાબર. એટલે આજે અમારે બધાને ભેગા થઈને અહીંયા આવવું પડ્યું છે. અને સરનું એવું કેવું છે કે ઓવરલોડિંગ થાય છે ને ઓલું થાય છે ને ફલાણું થાય છે ને, એ ભાઈ અમારો પ્રશ્ન જ નથી. અમારો પ્રશ્ન એક જ છે કે ભાઈ અમને ઇન્ડસ્ટ્રી આપી છે તો 24 કલાક પાવર આપો, બીજી બધી ઇન્ડસ્ટ્રીમાં 24 કલાક પાવર મળે છે તો અમને શા માટે નથી મળતો, બરાબર. અમે બિલ ભરીએ છીએ, બધું જ કરીએ છીએ તો અમને પાવર નથી આપતા, એની માટે અમે આવ્યા હતા. આગળ 2 વાર અહીંયા આવ્યા તો કાંઈ નિરાકરણ આવ્યું નથી, એને જ પ્રોબ્લેમ ચાલુ રહેશે, બરાબર. એટલે અત્યારે પાછા બીજી વાર આવ્યા છીએ, બરાબર. અને નિરાકરણમાં ત્યારે એમ કીધું છે કે 5 દિવસમાં તમારું સોલ્યુશન આવે છે, પણ અમને નથી લાગતું કે 5 દિવસમાં આ લોકો સોલ્યુશન લાવી શકે. એની માટે અમે એક બીજી અરજી કરી છે કે ભાઈ અમારે 66 કેવીનું સબસ્ટેશન એક આખું, અત્યારે જે અમારે 3 અલગ અલગ ફીડરમાંથી પાવર આવે છે એની જગ્યાએ અમારી ઇન્ડસ્ટ્રી પૂરતું 66 કેવીનું સબસ્ટેશન અમને આપવામાં આવે, જેને કારણે ઓવરલોડિંગ કે બીજો કોઈ ઇસ્યુ ન આવે અને અમારી ઇન્ડસ્ટ્રીને પૂરતો સપ્લાય પૂરતો વીજ પાવર મળી રહે, એની માટે અરજી કરેલી છે. હવે જોવી છે એ લોકો કેટલું ધ્યાન આપે છે અને ક્યારે અમારી વાત કાને ધરે છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે તમે જોતા રહો અબ તક. નમસ્કાર.